હેલો વિદ્યાર્થી મિત્રો કેમ છો મજામાં ને તો ચાલો આજે આપણે કલરવ વિષય ભણવાનો છે બરાબર છે તો ચાલો તમે તમારી કલરવ ખોલો એમાં ચોથું પ્રકરણ છે આવરે વરસાદ બરાબર છે તમે વરસાદમાં એક ગીત ગાવ છો છો એ ગીત અહીં લખેલું છે તમે બધા ગાતા જ હશો બરાબર છે શું લખ્યું છે વરસાદ વરસાદ શાક આવું તમે બોલો છો ને યાદ છે બધાને જો અહીંયા તમાર જેવા નાના નાના બાળકો વરસાદમાં નાય છે તમે પણ નાતા જશો બરાબર છે તો ચાલો અહીં જુઓ એક નાનું આમથું ગીત આપેલું છે આપણે ગાવાનું છે ને પછી સાથે સાથે સમજવાનું છે આવો મેઘરાજા આવો મેઘરાજા મુસળધાર મુસળધાર વરસે છે પાણીડા ધાર છલ બલ છલબલ છમ છમ રેલમ છેલમ રેલમ છેલમ નદી નાળા રેલમ છેલમ સરરર સરરર સોમ સોમ અહિયાં જુઓ તમારા જેવા નાના નાના બાળકો છે ને એ શું કે છે આવો મેઘરાજા મેઘરાજા એટલે વરસાદ વરસાદને મેઘરાજા પણ કહેવાય એટલે તમારા જેવા નાના નાના છોકરાઓ વરસાદને બોલાવે છે કે આવો મેઘરાજા આવો મેઘરાજાને વગડાવો વાજા તો વરસાદ આવે તો તમને ખબર છે વરસાદ પડતો હોય તો તેનો અવાજ આવે ખબર છે ને તો અહીંયા શું કહે છે વગડાવો વાજા પીપી પી પી પોમ પોમ બરાબર છે મુસળધાર મુસળધાર એટલે કે જોરદારનો વરસાદ તમે વરસાવો વર્ષે છે પાણીલા ધાર પાણીની ધારું પડતી હોય ને તમારા ઘરે છત હોય તો છત ઉપરથી કેવો દંધેડો પડતો હોય તમે બધાય ત્યાં ના આવ છો ને દંદેડા ઉપર તો શું કે છે છલબલ છલબલ છોમ છોમ તેનો અવાજ કેવો આવે છલબલ છલબલ છોમ છોમ રેલમ છેલમ પાણી બધી સાઈડ રેલમ છેલમ થઈ જાય તમે બધા શેરીમાં જોયું હશે આખી શેરી પાણીથી ભરાઈ જાય બરાબર છે નદી નાળા રેલમ છેલમ વરસાદ આવે પછી શું થાય નદી નાળા બધું છલકાઈ જાય કેમ કે વરસાદનું પાણી તેમાં ભરાઈ જાય એટલે રેલમ છેલમ થઈ જાય નદી નાળા અને નદીને નાળા શું થાય નદીમાં પાણી વહેવા માંડે કેમ વહે સરર સરરર સોમ સોમ બરાબર છે તો વરસાદ આવે તો તમને બધાને મજા આવે બરાબર છે ને પછી તમે બધા વરસાદમાં નાતા હશો ને નાવ છો ને પછી પાણીમાં હોડી બનાવીને સરકાવતા હશો સરકાવો છો ને બરાબર છે તો ચાલો હવે બીજી પંક્તિ છે શું કે છે વાદળ વાદળ વરસો પાણી મુજને મજા પડે રમવાની ઠંડક ઠંડક થાય મારે મન ટાઢક ટાઢક થાય મારે મન વાદળ વાદળ વરસો પાણી જાય નાસી ગરમીની રાણી કારણ કે શું કહે છે વાદળ વાદળ વરસો પાણી વાદળ હોય એમાં શું હોય પાણી ભરેલું એટલે વાદળ વરસતા વરસતા જતા હોય અને આપણી ઉપર વરસાદ પડે મુજને મજા પડે રમવાની તમે વરસાદમાં નાવા જાઓ છો અને રમો છો ને વરસાદમાં બધા તમારા ફ્રેન્ડ સાથે એટલે શું કહે છે વાદળ વાદળ વરસો પાણી મુજને મજા પડે રમવાની નાના છોકરા તમારા જેવા એમ કહે છે કે તમે પાણી એટલે મને રમવાની મજા પડે ઠંડક ઠંડક થાય મારે એમ અને ટાઢક ટાઢક થાય મારે એમ વરસાદ આવે એટલે શું થાય ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે ને ઠંડી લાગવા માંડે આપણને ખબર છે કે ચોમાસું ક્યારે આવે ઉનાળા પછી ચોમાસું આવે એટલે ઉનાળામાં આપને બહુ જ ગરમી થતી હોય એટલે વરસાદ આવે એટલે આપણે શું થાય ઠંડક ઠંડક થઈ જાય ગરમી જતી રહે એટલે શું કહે છે ઠંડક ઠંડક થાય મારે મન ઢાઢક ઢાઢક થાય મારે પછી શું કહે છે વાદળ વાદળ વરસો પાણી જાય નાસી ગરમીની રાણી એમ કહે છે કે વાદળ તમે પાણી વરસાવો તો ગરમીની રાણી જતી રહે એમ કે ગરમી જતી રહે વરસાદ આવે એટલે ગરમી જતી રહે મેં કીધું ને કે ઉનાળા પછી ચોમાસું આવે એટલે ઉનાળામાં બહુ ગરમી થઈ હોય એટલે વરસાદ આવે એટલે ઠંડક ઠંડક થઈ જાય બધી બાજુ બરાબર છે પછી શું કીધું છે નવા શબ્દો તો આપને આ ગીતમાં કયા નવા શબ્દો જોવા મળ્યા ધેબરિયો વરસાદને કીધું ને આપણે આવરે વરસાદ ઘેબરિયો વરસાદ ઊની ઊની રોટલીને કારેલાનું શાક એટલે ઘેબરિયો પછી મુસળધાર રેલમ છેલમ અને ટાઢક આ બધા આપને નવા શબ્દો આપને જોવા મળ્યા બરાબર છે આ કાવ્યમાં હવે શું કીધું છે આગળ સાંભળો અને બોલો આપણે આ શબ્દ બોલવાના છે બરાબર છે તો ચાલો તમે બોલજો મારી સાથે વર નર દર સરન જન દન દસ રસ નસ દમ જ મ સમ મ સર સ સ મ જ વ જન ન જ ર ગમ ન મ બરાબર છે આ શબ્દો તમારે તમારી જાતે પણ બોલવાના છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો ચાલો આજનું તમારું હોમવર્ક અહીં પૂરું થાય છે આપણે ફરીથી મળીશું નમસ્કાર